ભગત જણ છે કાંદા તાર કાસુ નહીતર રે છે માતું આજણી તારું મત રે ગુમાવજે જગતની માર્ગા ગઢવી ચારણ કવિઓએ સાહિત્યકારોએ સૌરાષ્ટ્રની ધરતીએ માના ઘણા બધા ગુણ ગાયા છે કે હે મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે હે મારી જનમની દેનારી માં મને તારી યાદ બહુ પાપડે પાણી પડાવે જો તારી એ યાદમાં આવે અને મારા પાપડે પાણી પડાવે જો એ મને નવ નવ માસે ઓદરમાં રાખ્યો એ માતાજી મને તારી યાદ આવા તમને કાવ્યો અને ગીતો સૌરાષ્ટ્ર કચ્છ ધરતી કાઠિયાવાડમાં લખાણા કવિ બોટાદકર એમ લખે આ વિશે છે મીઠા એ મધુને મીઠા ને બોલાવેલો મીઠા હે મધુને મીઠા ને બોલાવેલો એથી મીઠી તે મોરી વાત રે એ મારી ધનની જોડ સુની એ મારી જનની જોડ એ નદીઓ ના નીર તો એ વઢે ને ગઢે એ નદીઓ ના નીર તો એ વઢે ગઢે પણ મારી માતાજીનો પ્રેમ એક સમાન જો એ મારી માનો એ પ્રેમ એક સમાન જો મીઠા મધુને મીઠા મેં એવા મીઠા મધુને મીઠા મેં શાળા વીટતી ઘોડે ચડતો બાપ મળજો પણ શાળા વીટતી માન મળજો એવી કચ્છ કાઠિયાવાડની કહેવત છે. અરે આ બાજુ બાપ માટે પણ સાહેબ કવિએ ઘણું લખ્યું છે. જુનાગઢ અખાડાના અધિપતિ ઇન્દ્ર ભારતી બાપુ એવું લખે છે બાપ માટે એમને એમના પિતા માટે લખ્યું. શું લખે એ ઘેરો એ વડલો ને ગેરી છાયડી હેલો એ વડલો ને ગેરી છાયડી ને ઘેરા રે એ કુટુંબમાં મારો બાપ રે મારા બાપનો એવી આંગળી
દીકરી મારા બાપની એ એવી આંગળી પકડી એ મારા બાપની અને હું તો ચાલ્યો જો ને ડગુ મંગુ ચાલ રે ચાલ્યો એ ચાલ્યો હું તો ડગુ મંગુ ચાલ રે મીઠો એ સાયડો છે મારા બાપનો એવા ટુકડા માંથી ટુકડો ઈ ખવરાવતો ટુકડા માંથી ટુકડો ઈ તો ખવરાવતો અને કદીએ ન ભૂખ્યો રે સુવડાવતો ભૂખ્યો રે કદી ના એ સુવડાવતો મીઠો એ સાયડો મારા જગતમાં જેને મા બાપ ચાલ્યા ગયા છે માવતર વગરના બાળકો છે એને ખબર એને પૂછવું જોઈએ કે માવતરની વેદના શું હોય માવતર વગરના દીકરાની વેદના શું હોય એના માટેથી આપ જેવો છાયડો અને ધરતી જેવી માં મહી ગઈ હોય પછી એને ઉભો રહેવાની જગ્યા ન હોય ત્યારે લખાયું બાપ જેનો બેઠો હતો ત્યારે ગઢવીએ લખ્યું કે ઘર તું કોઈની ઘરમાં હજી હું બાપ બેઠો છું હજી હું બાપ બેઠો છું ઘર તું કોઈની ઘરમાં હજી હું બાપ બેઠો છું હજી હું બાપ બેઠો છું. માવતર જેના બેઠા હોય એને જવાબદારીની ભાન પડે નહીં જલ્દી એટલે બાપે બાપ કહેવાય બેટો બેટો કહેવાય બેટો કદી બાપ ન થાય બાપની જગ્યા બાપ જ હોય ગુરુની જગ્યા ગુરુજી હોય આપણે ગમે એટલા ધ્યાનમાં મોટા થઈ જઈએ માવતરનું ગુણ આપણે ચૂકી શકતા નથી એટલે આજના પાવન દિવસે ઈચ્છા થઈ લાવો મા બાપની જે વાતો કરું એવા મારા માવતરને વંદન કરી મારી વાતને પૂરી કરું છું. એ માવતર વિનાના સ્વરૂપ તળવળે જગતના ગણે હોદે છે હવે માવતરનો છાયો